હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ઝટપટ બની જાય એવી ભેળની રેસીપી। જ્યારે તમને ભૂખ લાગે ત્યારે તમે ફટાફટ બનાવીને ખાઈ શકો છો અને બનાવવી પણ એકદમ સહેલી છે। તો ચાલો ખાટી મીઠી અને ચટપટી ભેળ બનાવવાનું શરૂ કરીએ। ભેળ બનાવવા માટે મેં અહીંયા મમરા વઘારીને લીધા છે। તેલની અંદર મીઠું અને હળદર નાખીને આ મમરાને મેં આ રીતે વઘારી લીધા છે, એટલે એકદમ ક્રિસ્પી બની જાય આ રીતના। તો આ રીતે વઘારેલા મમરા જ લેવાના ભેળની અંદર, તો એકદમ સરસ ભેળ બનશે। તો મેં એક બાઉલ ભરીને વઘારેલા મમરા લીધા છે। એક વાટકી મિક્સ ચવાણું, અહીંયા તમે કોઈ પણ ચવાણાનો ઉપયોગ કરી શકો। અહીંયા મેં 5-6 ચાટપુરીના ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું। 3 ચમચી જેટલી મસાલા સિંગ, 1 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી, ઝીણા સમારેલા કેરીના ટુકડા, તમે સિઝન પ્રમાણે કોઈ પણ વસ્તુ નાખી શકો અથવા દાડમ નાખી શકો, ઝીણા સમારેલા ટમેટાના ટુકડા, અડધી ચમચી ચાટ મસાલો। ચાટ મસાલો અહીંયા તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો। મેં અહીંયા કેરીના ટુકડા એડ કરેલા છે એટલે હું આમચૂર પાવડર નથી એડ કરતી, જો તમારે આમચૂર પાવડર એડ કરવો હોય તો કરી શકો। 1 ચમચી દળેલી ખાંડ, 2 ચમચી ગ્રીન ચટણી, અહીંયા તમારે ભેળ જે પ્રમાણે તીખી કરવી હોય એ પ્રમાણે તમે ગ્રીન ચટણી એડ કરી શકો। 1/4 કપ જેટલી આમલીની ચટણી, અડધા લીંબુનો રસ અને ઉપરથી ઝીણા કાપેલા ધાણા એડ કરીશું ને હવે બધું મિક્સ કરી લઈશું। મિક્સ થઈ ગયું છે તો એકદમ સરસ ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે। તો હવે સર્વ કરીશું। તો બનીને તૈયાર છે ખાટી મીઠી અને ચટપટી ભેળ।